विद्यार्थी मित्रों, आजना विडियो लेक्चर की अंदर आपनु हार्दिक स्वागत है। धोरण 11 विषय रसायन विज्ञान, प्रकरण नंबर 2 परमाणीय बंधारण, एटॉमिक स्ट्रक्चर, स्ट्रक्चर ऑफ एटम अथवा एटॉमिक स्ट्रक्चर परमाणीय बंधारण। तेनी अंदर आपणे डायरेक्ट आपणे त्रीजू चेप्टर स्टार्ट करवू छे। एना माटे बीजा चेप्टर की अंदर जे अगत्यना टॉपिक छे एनो पहेला अभ्यास करी लईए। परमाणीय क्रमांक ની વ્યાખ્યા, પરમાણીય દળાંક, પરમાણીય ક્રમાંક એટલે એટોમિક નંબર અને પરમાણીય દળાંક એટલે માસ નંબર। એમાં સૌ પ્રથમ પરમાણીય ક્રમાંક, પેલી વ્યાખ્યા પરમાણુ ક્રમાંક, ક્રમાંક પરમાણીય ક્રમાંકને કઈ સંજ્ઞા દ્વારા દર્શાવવામાં આવે તો ઝેડ। પરમાણીય ક્રમાંકને કઈ સંજ્ઞા દર્શાવવામાં આવે? ઝેડ સંજ્ઞા દ્વારા દર્શાવવામાં આવે। तो व्याख्या थाय परमाणु केन्द्र में रहेला प्रोटोन की संख्या परमाणु क्रमांक झेड बराबर हो। પરમાણુના કેન્દ્રમાં પ્રોટોનની સંખ્યા ને એવું કહે છે કે પરમાણુ ક્રમાંક બરાબર જ હોય, એટલે એવું કહે છે પરમાણુના કેન્દ્રમાં જેટલા પ્રોટોન છે ને એ જ પરમાણુ ક્રમાંક છે, જે તટસ્થ પરમાણુમાં રહેલ ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલા હોય। એવું કહે છે તટસ્થ પરમાણુમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને બરાબર હોય। तो गणितीय स्वरूप लख तो परमाणु क्रमांक झेड बराबर शू लखी सक परमाणु केन्द्र में रहेला प्रोटोन की संख्या परमाणु केन्द्र में रहेल प्रोटोन की संख्या अथवा तो शू लखी सक अथवा तटस्थ परमाणु में रहेला इलेक्ट्रॉन की संख्या तटस्थ परमाणु रहेल इलेक्ट्रॉन की संख्या। जो परमाणु तटस्थ होय एनी माथे कई वीजभार न होय तो इलेक्ट्रॉन की संख्या एज परमाणु क्रमांक थाय अथवा परमाणु केन्द्र में रहेला प्रोटोन की संख्या। हाइड्रोजन नो परमाणु क्रमांक एक है तेनो अर्थ शुं थाय? परमाणु केन्द्र में केटला प्रोटोन हशे? एक। અને ટોટલ ઇલેક્ટ્રોન કેટલા હશે? એક। સોડિયમનો પરમાણુ ક્રમાંક 23 છે, સોડિયમનો પરમાણુ ક્રમાંક 11 છે, તો એનો અર્થ એવો પરમાણુ ક્રમાંક 11 છે તો પરમાણુના કેન્દ્રમાં પ્રોટોન કેટલા હશે? 11। પરમાણુ તટસ્થ પરમાણુ છે તો ઇલેક્ટ્રોનની સંખ્યા પણ કેટલી હશે? 11। એટલે માથે કંઈ વિચાર છે નહીં। આગળ બીજી વ્યાખ્યા ન્યુક્લિયોન, બીજી વ્યાખ્યા ભણવાની છે ન્યુક્લિયોન। न्यूक्लियर की व्याख्या परमाणु केन्द्र में रहेल प्रोटोन अने न्यूट्रॉन संयुक्त रीते शू कहवा परमाणु केन्द्र प्रोटोन हो અને ન્યુટ્રોન હોય એને સંયુક્ત રીતે શું કહેવાય? ન્યુક્લિયોન। આગળ બીજી વ્યાખ્યા છે દળ ક્રમાંક, દળ ક્રમાંક ક્રમાંકને કઈ સંજ્ઞા દ્વારા દર્શાવશો? એ દળ ક્રમાંકને કઈ સંજ્ઞા દ્વારા દર્શાવશો? એ तो परमाणु केन्द्र में न्यूक्लियॉन कुल संख्या, न्यूक्लियॉन कुल संख्या प्रोटॉन प्लस प्रोटॉन नो धन वीजभारण न्यूट्रॉन नो
वीजभार न हो एटले प्रोटोन प्लस न्यूट्रॉन नी कुल संख्या ने शू कहवाय दळ क्रमांक अथवा परमाणीय दळ कुल संख्या ने दळ क्रमांक कहे छे तो दळ क्रमांक ए बराबर शू लखी सकाय दळ क्रमांक ए बराबर प्रोटोन नी संख्या प्रोटोन ने हूँ पी कहू वीजभार लिखो न लखो तो चले प्लस न्यूट्रॉन नी संख्या न्यूट्रॉन ने संज्ञा शू आप एन परमाणु केन्द्र में प्रोटोन की संख्या प्लस न्यूट्रॉन की कुल संख्या ने सरवाड़ा ने शू कह दड़ क्रमांक तो संज्ञा स्वरूप में लख ए बराबर शू थे प्रोटोन की संख्या ने तमे जेड कही सको परमाणु केन्द्र में रहेला प्रोटोन की संख्या ने शू कही सको जेड प्रोटोन की संख्या परमाणु क्रमांक जेड और न्यूट्रॉन की संख्या एन तो गाणितीय स्वरूप थू आ शू परमाणु दड़ा आ शू प्रोटोन की संख्या अथवा परमाणु क्रमांक आ शू न्यूट्रॉन की संख्या फरी परमाणु क्रमांक कोने कहेवाय परमाणु केन्द्र में रहेला प्रोटोन की संख्या अथवा तटस्थ परमाणु में रहेला इलेक्ट्रॉन की संख्या ने शू कहेवाय परमाणु क्रमांक संज्ञा शू थशे जेड न्यूक्लियन परमाणु केन्द्र में प्रोटोन प्लस न्यूट्रॉन ने संयुक्त रीते शू कहेवाय न्यूक्लियन और न्यूक्लियन की जे संख्या होय टोटल संख्या ने शू कहेवाय दड़ क्रमांक ए तो दड़ क्रमांक ए बराबर शू थाय प्रोटोन की संख्या जेड जेड प्लस न्यूट्रॉन की संख्या एन नो कुल सरवाळो ए बराबर जेड प्लस एन આગળનો પ્રશ્ન છે પરમાણુનું સંગઠન કઈ રીતે દર્શાવી શકાય તો પરમાણુનું સંગઠન સામાન્ય રીતે તત્વની સંજ્ઞા x હોય તત્વની સંજ્ઞા x છે પરમાણીય ક્રમાંકની ક્રમાંક डाबी बाजू नीचे नी तरफ दर्शा परमाणीय क्रमांक संज्ञा शू जेड डाबी बाजू नीचे नी तरफ जयरे दळ क्रमांक संज्ञा शू ए डाबी बाजू ઉપરની તરફ દર્શાવાય છે તો આખી સંજ્ઞા શું થઈ જશે પરમાણુનું આખું સંગઠન અથવા સ્પીસીઝ સ્પીસીઝ એટલે ભાગ ચોક્કસ પરમાણુ ક્રમાંક ને પરમાણુ દળ ધરાવતો તત્વની સંજ્ઞા x છે પરમાણીય ક્રમાંક z ઝેડને ક્યાં દર્શાવું ડાબી બાજુ આ ડાબી બાજુ નીચેની તરફ પરમાણીય ક્રમાંક દર્શાવવામાં આવે અને દળ ક્રમાંક a એને ક્યાં દર્શાવવામાં આવે ડાબી બાજુ પણ કઈ બાજુ ઉપર એ આખી સ્પીસીજ થઈ ગયો અને શું કહેવાય સ્પીસીજ પરમાણીય સ્પીસીજ સ્પીસીજને શું કહેવાય ભાગ ચોક્કસ પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક ધરાવતો ભાગ એને શું કહેવાય સ્પીસીજ ઉદાહરણ લઈ દાખલા તરીકે સોડિયમ સોડિયમનો પરમાણુ ક્રમાંક ઝેડ 11 છે અને પરમાણુ ગણાંક અથવા દળ ક્રમાંક એ 23 છે તેની સંજ્ઞા લખવી તો કઈ રીતે લખી શકાય સોડિયમ પરમાણુ ક્રમાંક એ 11 છે એને ડાબી બાજુ નીચે પરમાણીય ભાર 23 છે અને ડાબી બાજુ ઉપર આ રીતે સંજ્ઞા દ્વારા દર્શાવી શકાય આગળની વ્યાખ્યા છે સમભારિકો અને સમસ્થાનિકો એ બંનેની વ્યાખ્યા ઉદાહરણ સાથે આપવાની છે સમભારિકો સૌ પ્રથમ લઈ સમભારિકો એને ઇંગ્લિશમાં કહેવાય આઈસોબાર શું કહેવાય આઈસોબાર વ્યાખ્યા શું થાય દળ ક્રમાંક સમાન પરંતુ પરમાણીય ક્રમાંક જુદા
તેને જે તત્વના દળ ક્રમાંક સમાન હોય એટલે કે પરમાણુ ભાર સમાન હોય પરંતુ પરમાણ્ય ક્રમાંક જુદા હોય તેને શું કહેવાય સમભારિકો દાખલા તરીકે નાઇટ્રોજન પરમાણુ ક્રમાંક છ કાર્બનની વાત કરું કાર્બન પરમાણુ ક્રમાંક છ એનો પરમાણુ ભાર 12 હોય ને 14 હોય 14 લો અને નાઇટ્રોજન પરમાણુ ક્રમાંક 7 પરમાણુ ભાર 14 તો બંનેના પરમાણ્ય ક્રમાંક જુદા છે પરમાણુ ક્રમાંક જુદા સોરી પરમાણુ ક્રમાંક જુદા અને પરમાણ્ય ભાર સમાન પરમાણ્ય ભાર સમાન છે અને પરમાણ્ય ક્રમાંક જુદા છે એટલે નાઇટ્રોજન કાર્બન 6 14 અને નાઇટ્રોજન 7 14 એકબીજાના શું છે સમભારિકો એટલે કે આઈસોબાર એટલું યાદ રાખો સમભારિકો એટલે ભાર સમાન હોય કયો ભાર આણ્વીય ભાર પરમાણ્ય ભાર દળ સમાન હોય બીજી વ્યાખ્યા છે સમસ્થાનિક સમસ્થાનિક ને ઇંગ્લિશમાં શું કહેવાય આઈસોટોપ્સ શું કહેવાય આઈસોટોપ એની વ્યાખ્યા પરમાણ્ય ક્રમાંક સમાન ઝેડ સમાન પરંતુ દળ ક્રમાંક એ કેવા હોય જુદા એને એકબીજાના શું કહેવાય સમસ્થાનિક દાખલા તરીકે હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિક મળે પ્રોટિયમ ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિક મળશે પ્રોટિયમ ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ પ્રોટિયમ એટલે એચ ડ્યુટેરિયમ એટલે ડી અને ટ્રિટિયમ એટલે ટી ત્રણેયના પરમાણુ ક્રમાંક સરખા છે એક એક અને એક આનો પરમાણ્ય ભાર છે એક આનો પરમાણ્ય ભાર છે બે અને આનો પરમાણ્ય ભાર છે ત્રણ ત્રણેયના પરમાણુ ક્રમાંક સરખા છે પરંતુ પરમાણુ ભાર કેવા છે જુદા એ એકબીજાના શું કહેવાય સમસ્થાનિક સમસ્થાનિક છે એ ન્યૂટનની બાબતમાં જુદા પડતો હોય નોંધ લખી લેજો સમસ્થાનિક પરમાણુના કેન્દ્રમાં રહેલા ન્યૂટન જુદી સંખ્યાને કારણે હોતો હોય સમસ્થાનિક છે એ પરમાણુના કેન્દ્રમાં રહેલા ન્યૂટનની જુદી સંખ્યા કારણ કે એનો પરમાણુ ક્રમાંક એક છે એટલે પ્રોટોનની સંખ્યામાં એક જ હોય એનો પરમાણુ ક્રમાંક એક એટલે એક જ હોય એમાં પ્રોટોનની સંખ્યા એક એટલે એક જ હોય પણ આ કોની સંખ્યા પ્રોટોન પ્લસ ન્યૂટનની સંખ્યા તો પ્રોટોન એક છે તો ન્યૂટન કેટલા થાય બે આમાં ન્યૂટન એક અને આમાં ન્યૂટન હોતો નથી તો સમસ્થાનિક કોને કારણે ઉદ્ભવે તો પરમાણુના કેન્દ્રમાં રહેલા ન્યૂટનની જુદી સંખ્યાને કારણે ઉદ્ભવે આગળનો પ્રશ્ન સમસ્થાનિકના ઉદાહરણનો અભ્યાસ કરવાનો છે પહેલા તો સમસ્થાનિક કોને કહેવાય પરમાણુ ક્રમાંક સરખા હોય પરંતુ પરમાણ્ય ભાર જુદા હોય એને એકબીજાને શું કહેવાય સમસ્થાનિક તો હાઇડ્રોજનના સમસ્થાનિકનો અભ્યાસ કરવાનો છે હાઇડ્રોજન તો હાઇડ્રોજનના ત્રણ સમસ્થાનિક જોવા મળે એક પ્રોટિયમ ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ પ્રોટિયમ ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ પ્રોટિયમની સંજ્ઞા પી ડ્યુટેરિયમની ડી અને ટ્રિટિયમની ટી કોને કહેવાય સમસ્થાનિક પરમાણ્ય ક્રમાંક સરખા હોય તો હાઇડ્રોજન છે તો હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક એક અને એક દળ ક્રમાંક બધાના જુદા તો દળ ક્રમાંક એક હોય તો પ્રોટિયમ દળ ક્રમાંક બે હોય તો ડ્યુટેરિયમ અને દળ ક્રમાંક ત્રણ હોય તો શું કહેવાય ટ્રિટિયમ એમાં પૃથ્વીના પોપડાની અંદર ટ્રિટિયમનું પ્રમાણ અલ્પ પ્રમાણ છે સૌથી ઓછા પ્રમાણની અંદર આ ટ્રિટિયમ જોવા મળે આનું પ્રમાણ છે 0.015% પ્રમાણ અને સૌથી વધારે જો મળતું હોય ને તો પ્રોટિયમ એટલે જ્યારે પણ આપણે રાસાયણિક પ્રક્રિયા કરી હાઇડ્રોજન લઈએ છીએ હાઇડ્રોજન એટલે કયું થાય પ્રોટિયમ એનું પ્રમાણ છે 99.98 5% પ્રમાણ એકબીજાની સાપેક્ષ
प्रोटियम नु प्रमाण 99.98% प्रमाण छे आ बन्ने नी सापेक्ष। हवे प्रोटोन नी संख्या आ शुं छे? परमाणु क्रमांक। तो परमाणु क्रमांक कोने के केन्द्र में रहेला प्रोटोन नी संख्या। प्रोटोन जेड बराबर शुं थाय? प्रोटोन नी संख्या प्लस अथवा तटस्थ परमाणु में रहेला इलेक्ट्रॉन नी संख्या। जेड परमाणु क्रमांक केटलो छे? एक। पहेलानो परमाणु क्रमांक एक छे तो प्रोटोन नी संख्या एक अने इलेक्ट्रॉन नी पण एक। परमाणु क्रमांक एक, प्रोटोन नी संख्या एक, इलेक्ट्रॉन नी एक। परमाणु क्रमांक आनो पण एक तो प्रोटोन एक, इलेक्ट्रॉन एक, प्रोटोन एक अने इलेक्ट्रॉन एक। आगळ हवे दळ क्रमांक नी वात करी तो ए बराबर शुं थाय? जेड प्लस एन। दळ क्रमांक आ शुं छे? दळ। आ शुं छे? प्रोटोन। અને આ શું છે? ન્યુટોનની સંખ્યા। દળ ક્રમાંક બરાબર પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન પ્લસ ન્યુટોનની સંખ્યા। દળ ક્રમાંક કેટલો છે? અહીંયા એક છે। દળ ક્રમાંક એક છે અને પ્રોટોનની સંખ્યા આપણે જાણીએ છીએ એક, તો ન્યુટોનની સંખ્યા કેટલી થાય? એકને આ બાજુ લો તો એક માઇનસ એક એટલે ન્યુટોનની સંખ્યા કેટલી થાય? ઝીરો। ન્યુટોનની સંખ્યા કેટલી થાય? ઝીરો। આ દળ ક્રમાંક છે કોનો સરવાળો છે? પ્રોટોન પ્લસ ન્યુટોનનો। તો પ્રોટોન એક છે તો હવે એક શું હોય? ન્યુટોન। આ કોનો સરવાળો છે? પ્રોટોન પ્લસ ન્યુટોનનો। પ્રોટોન પ્લસ ન્યુટોનનો સરવાળો ત્રણ થાય। પ્રોટોન એક છે તો ન્યુટોન ત્રણ માઇનસ એક, ત્રણ માઇનસ એક એટલે ન્યુટોનની સંખ્યા કેટલી થશે? બે। તો અગાઉ મેં લખાયું હતું કે સમસ્થાનિક કઈ બાબતમાં જુદા પડે? તો કેન્દ્રમાં રહેલા ન્યુટોનની સંખ્યાની બાબતમાં જુદા પડે, ન્યુટોનની સંખ્યાની બાબતમાં। આગળ કાર્બનના સમસ્થાનિકની વાત કરી તો કાર્બનના ત્રણ સમસ્થાનિક જોવા મળે। કાર્બનના ત્રણ સમસ્થાનિક, કાર્બન પેલો તો પરમાણુ ક્રમાંક લખી નાખું। કાર્બન પરમાણુ ક્રમાંક છ, પરમાણ્ય ક્રમાંકને ડાબી બાજુ નીચે દર્શાવવા, પરમાણ્ય ભારને ઉપર। કાર્બન બાર, કાર્બન તેર અને કાર્બન ચૌદ। કાર્બન બાર, કાર્બન તેર અને કાર્બન ચૌદ, એમાં સૌથી વધારે પ્રમાણમાં જો કોઈ મળતું હોય તો કાર્બન બાર સૌથી વધારે પ્રમાણમાં અને સૌથી ઓછા પ્રમાણમાં, અને આ છે રેડિયો સક્રિય છે। આગળ પ્રોટોનની સંખ્યા, તો એ પરમાણુ ક્રમાંક છ છે, છ છ। ઇલેક્ટ્રોનની સંખ્યા એટલી કારણ કે તટસ્થ પરમાણુ છે, આમાં પ્રોટોન છ, ઇલેક્ટ્રોન છ। પ્રોટોનની સંખ્યા પરમાણુ ક્રમાંક એટલી, પરમાણુ ક્રમાંક છ તો પ્રોટોનની સંખ્યા પણ છ અને તટસ્થ છે એટલે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ છ। આ કોનો સરવાળો હોય? પ્રોટોન પ્લસ ન્યુટોન, એ બરાબર પ્રોટોન પ્લસ ન્યુટોનની સંખ્યા અથવા ઝેડ પરમાણુ ક્રમાંક મારો બાર છે, ઝેડ એટલે કે પરમાણુ ક્રમાંક છ। તો ન્યુટોનની સંખ્યા કેટલી થાય? છ ને આ બાજુ લો તો બારમાંથી છ જાય તો છ ન્યુટોન। આગળ અહીંયા દળ ક્રમાંક કેટલો છે? તેર। છ ને આ બાજુ લો તો કેટલા વધશે? સાત। આગળ આનો દળ ક્રમાંક કેટલો છે? ચૌદ। પ્રોટોન તો કેટલા છે? છ, છ ને આ બાજુ લો કેટલા વધશે? આઠ। તો કેન્દ્રમાં રહેલા ન્યુટોનની સંખ્યા અસમાન છે એને કારણે શું ઉદ્ભવે છે? સમસ્થાનિક। શું ઉદ્ભવે છે? સમસ્થાનિક। આગળ બીજા કોના સમસ્થાનિકની વાત કરી છે? તો કે ક્લોરિન, ક્લોરિનના સમસ્થાનિકની વાત કરી છે। ક્લોરિન સમસ્થાનિક, ક્લોરિનના બે સમસ્થાનિક મળે। પહેલા તો ક્લોરિનનો પરમાણુ ક્રમાંક સત્તર, ક્લોરિનનો પરમાણુ ક્રમાંક સત્તર, ક્લોરિન પાંત્રીસ અને ક્લોરિન સાડત્રીસ, એમાં પાંત્રી વાળું સૌથી વધારે પ્રમાણ જોવા મળે। ક્લોરિન પાંત્રીસ અને ક્લોરિન સાડત્રીસ, આ વધુ પ્રમાણ, આ અલ્પ પ્રમાણ। પરમાણુ ક્રમાંક, આ પરમાણુ ક્રમાંક ઝેડ છે તો કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા પણ સત્તર જ હોય, અહીંયા પણ સત્તર જ હશે। તટસ્થ છે એટલે જેટલા પ્રોટોન હોય એટલા ઇલેક્ટ્રોન, સત્તર અને સત્તર। આ કોનો સરવાળો છે? પ્રોટોન પ્લસ ન્યૂટનનો। પ્રોટોન પ્લસ ન્યૂટન એ બરાબર પ્રોટોન પ્લસ ન્યૂટનનો સરવાળો એ જાણીએ છીએ કેટલા છે? પાંત્રીસ પરમાણુ દળાંક, પ્રોટોનની સંખ્યા જાણી છે સત્તર, તો ન્યૂટન કેટલા થાય? ન્યૂટન બરાબર પાંત્રીસ માઇનસ સત્તર એટલે કેટલા થશે? પાંત્રીસ માઇનસ સત્તર એટલે થશે અઢાર, સત્તર દુ ચોત્રીસ ને પાંત્રીસ અઢાર। આગળ આની વાત કરી તો અહીં સાડત્રીસ છે, કેટલા છે? સાડત્રીસ, અહીં સાડત્રીસ, તો સાડત્રીસમાંથી સત્તર જાય તો વીસ। ન્યૂટનની સંખ્યા અસમાન છે, અસમાન ન્યૂટનની સંખ્યાને કારણે શું ઉદ્ભવતા હોય? સમસ્થાનિક।
कोयडा नंबर 2.1 BR 85 માં પ્રોટોન ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન ની સંખ્યા ગણવાની છે. પહેલા તો પરમાણુ ક્રમાંક કેટલો થાય? પરમાણુ ક્રમાંક સંજ્ઞા Z અને નીચે છે એ પરમાણુ ક્રમાંક, દળ ક્રમાંક અથવા પરમાણુ દળ, દળ ક્રમાંક એની સંજ્ઞા છે A, કેટલા છે 80. તો પરમાણુ ક્રમાંક કોને કહેવાય? પરમાણુ ક્રમાંક बराबर केंद्र में शू आवे? न्यूटन की संख्या. बराबर शू लखाय? तटस्थ परमाणु में इलेक्ट्रॉन की संख्या, इलेक्ट्रॉन की संख्या तो तटस्थ छे. तो परमाणु क्रमांक केटलो छे? 35. परमाणु क्रमांक केटलो छे? 35. तो केन्द्र में न्यूटन की संख्या, सॉरी केन्द्र में प्रोटोन की संख्या, प्रोटोन की संख्या कितनी थी? 35. अने इलेक्ट्रॉन की संख्या पण 35. तो लखी नाखो प्रोटोन की संख्या पैंतीस मेड़ी. तटस्थ छे એટલે इलेक्ट्रॉन की संख्या एटली थी. इलेक्ट्रॉन की संख्या कितनी थशे? 35. हवे न्यूटन की संख्या गणवी छे तो ए बराबर शुं थाय? जेड प्लस एन. ई एटले परमाणु दणाक, परमाणु दणाक 80 छे. जे एटले परमाणु क्रमांक, परमाणु क्रमांक 35 छे. तो न्यूटन की संख्या केटली थाय? तो न्यूटन की संख्या बराबर 80 माइनस 35 एटले के न्यूटन की संख्या केटली थशे? 4 ने 35 70 45 केटली थशे? न्यूटन की संख्या थे 45, 80 में 35 बात करी. कोयडो 2.2 एक स्पीसीज, स्पीसीज એટલે ભાગ, ચોક્કસ પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળના ધરાવતો. ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન ની સંખ્યા અનુક્રમે પ્રોટોન ની ઇલેક્ટ્રોન ની સંખ્યા, ઇલેક્ટ્રોન ની સંખ્યા કેટલી છે? 18. પ્રોટોન ની સંખ્યા 16 અને ન્યુટન ની સંખ્યા બત્રીસ છે. તો એ તત્વની સ્પીસીઝ એટલે ભાગ એ સંજ્ઞા લખવાની છે. તો આપણે એવું લખી શકીએ કે ઇલેક્ટ્રોન ની સંખ્યા એ પરમાણુ ક્રમાંક, ના તો પ્રોટોન ની સંખ્યા એ પરમાણુ ક્રમાંક થાય. પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર ન્યુટ્રોન ની संख्या. तो न्यूटन की संख्या आपने खबर है, न्यूटन की संख्या खबर है, न्यूटन की संख्या कितनी है? 16. तो जेड परमाणु क्रमांक आपन खबर पड़ी गई कि 16 अने 16 परमाणु क्रमांक धरावतो तत्व सल्फर थाय. परमाणु क्रमांक 16 धरावतो तत्व शू थशे? सल्फर. हवे परमाणु क्रमांक तमे लखी सकशो फाइनल. હવે પરમાણ્ય દળાંક લખવાનું છે. એ બરાબર ઝેડ પ્લસ એન. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક 16, પ્લસ એન એટલે ન્યુટનની સંખ્યા 32. 6 અને 2 8, 3 ને 4 48. તો પરમાણ્ય ક્રમાંક દળાંક કઈ મળી ગયું? દળાંકને ડાબી બાજુ ક્યાં લખશો? ઉપર. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા જોવાની છે. ઇલેક્ટ્રોનની સંખ્યા એ પ્રોટોન કરતાં વધારે છે. ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે છે કોના કરતા? પ્રોટોન કરતા. પ્રોટોનની સંખ્યા કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે છે. ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? 18. ઇલેક્ટ્રોનની સંખ્યા 18 છે અને પ્રોટોનની સંખ્યા કેટલી છે? 16. તો બે એકમ ઋણ વીજભાર આવશે. બે ઇલેક્ટ્રોન શું છે? વધારે. એની પાસે બે ઇલેક્ટ્રોન વધારાના છે. બી ઇલેક્ટ્રોન વધારે છે. જે કંઈ સ્પીસીઝ છે એની પાસે બે ઇલેક્ટ્રોન વધારે છે, તેથી બે માઇનસ બે વીજભાર થશે. તેથી માઇનસ બે વીજભાર થશે. યાદ રાખો
જે વધારે હોય એ વીજભાર થાય, ઇલેક્ટ્રોન વધારે હોય તો ઋણ વીજભાર અને પ્રોટોન વધારે હોય તો ધન વીજભાર. અહીં ઇલેક્ટ્રોન બે વધારે છે તો માઇનસ બે વીજભાર થશે. તો આ ઋણ આયનની સંજ્ઞા શું થશે? તટસ્થ નથી, ઋણ આયનની સંજ્ઞા અથવા સ્પીસીડ. તો પરમાણુ ક્રમાંક 16 ધરાવતું તત્વ સલ્ફર. પરમાણીય ક્રમાંકને ડાબી બાજુ નીચે લખવાનો છે. પરમાણીય ક્રમાંક 16 મળ્યો કારણ કે ન્યુટ્રોનની સંખ્યા 16 છે, એને ક્યાં લખવાના છે? ડાબી બાજુ નીચે. આગળ પરમાણીય ભારને ક્યાં લખવાના છે? 48 મળ્યો. પ્રોટોન પ્લસ ન્યુટ્રોનની સંખ્યા 48. પરમાણીય ભારને ડાબી બાજુ ઉપર 48 પ્લસ, હવે બાકી વીજભારને જમણી બાજુ ઉપર લખવાના છે. વીજભારને ક્યાં લખવાના છે? જમણી બાજુ ઉપર, માઇનસ બે વીજભાર. આ સ્પીસીઝ મળ્યો, આ ભાગ મળ્યો, આ સંજ્ઞા મળી ઋણાયનની. આગળ યાદ રાખો, જો તમને કોઈ સ્પીસીઝ ઉપર ઋણ વીજભાર અથવા ધન વીજભાર કેટલો છે એ ગણતરી કરવી હોય તો ઋણ આયનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય અને તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા ઓછી હોય તો હંમેશા ઋણ વીજભાર જ આવશે. ઋણ વીજભારમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય અને તટસ્થ પરમાણુમાં ઓછી હોય તો ઋણ વીજભાર આવે. એનાથી ઉલટું, જો તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય અને ઋણ વીજભારમાં ઓછી તો ધન વીજભાર આવશે. તો ઋણ સ્પીસીઝ, સ્પીસીઝ એટલે ભાગ અને ઋણ ભાર, કેટલા એકમ ઋણ વિભાગ આવશે તમારે જોવું. તો સ્પીસીઝમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, ધારો કે સ્પીસીઝમાં ઇલેક્ટ્રોનની સંખ્યા તમને આપી છે 13 અને તટસ્થ પરમાણુમાં છે 11, તો 13માંથી હું 11 બાદ કરું. તમને એમ કે એક સ્પીસીઝ છે, એક ભાગ છે, એમાં 13 ઇલેક્ટ્રોન છે અને એ તત્વનો પરમાણુ ક્રમાંક 11 છે, તો એની ઉપર કેટલા એકમ ઋણ વીજભાર થાય? તો 13માંથી હું 11 બાદ કરું તો 2 એકમ ઋણ વીજભાર થાય. શું થાય? 2 એકમ ઋણ વીજભાર. પછી તમને ધન આયનનો વીજભાર પૂછે તો તમને એમ કે તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, ધારો કે તમને એમ કે સોડિયમ, તો તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય? 11, સોડિયમ છે તો 11. અને ધન આયનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા, ધન આયનમાં ધારો કે ઇલેક્ટ્રોનની સંખ્યા 10 છે, તો 11માંથી 10 બાદ કરું તો 1 એકમ તમને શું થશે? ધન વીજભાર પ્રાપ્ત થશે. તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોનની સંખ્યામાંથી ધન આયનમાં ઇલેક્ટ્રોનની સંખ્યા હું બાદ કરી દઉં તો ધન આયનનો વીજભાર મળશે. 11માંથી 10 બાદ કરું તો 1 શું મળે? ધન આયન પરનો વીજભાર. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 2.3. નીચેની સ્પીસીઝ આપેલી છે એમાં ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યા ગણતરી કરવાની છે. પહેલાં તો દળ ક્રમાંક, આ સ્પીસીઝ દળ ક્રમાંક એ કોને કહેવાય? ઉપર જે આપેલા છે ડાબી બાજુ ઉપર, એટલે આનો દળ ક્રમાંક 13, આનો 16 થશે, આનો 24 થશે, આનો 56 થશે અને આનો કેટલો થશે? 88. આગળ પ્રોટોનની સંખ્યા ઝેડ એ ક્યાં દર્શાવેલ? પ્રોટોન એટલે પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા પરમાણુ ક્રમાંકને ક્યાં દર્શાવવા? ડાબી બાજુ નીચે. ડાબી બાજુ નીચે એટલે પ્રોટોનની સંખ્યા અથવા પરમાણુ ક્રમાંક છે 6. અહીંયા કેટલા આવશે? 8. અહીંયા કેટલા? 12. અહીંયા 26 છે નીચે, તો 26 પરમાણુ ક્રમાંક, અને 38 છે તો પરમાણુ ક્રમાંક 38. આગળ હવે ન્યુટોનની સંખ્યા ગણવાની છે. આપણને ખબર છે એ બરાબર ઝેડ પ્લસ એન, તો ન્યુટોન બરાબર શું થાય? એ માઇનસ ઝેડ. દળાંકમાંથી પરમાણુ ક્રમાંક બાદ કરી દઉં ને એટલે શું મળે? ન્યુટોનની સંખ્યા, આ એ કેટલા છે? 13. 13 માઇનસ 6 એટલે કેટલા થશે? 7. ન્યુટોનની સંખ્યા એ મળશે 7. આગળ પરમાણુ દળાંક 13, પછી પરમાણુ ક્રમાંક 8, કેટલા મળશે? 8 16 છે ને એટલે 8. આગળ 24 પરમાણુ દળાંક, પરમાણુ ક્રમાંક 12 એટલે કે 12 2 24 એટલે કે 12. ન્યુટનની સંખ્યા કેટલી આવશે? 12. આગળ પરમાણુ દળાંક 56 છે, પરમાણીય ક્રમાંક 26 છે, તો બાદ કરું તો 0 5 માંથી 2 એટલે 30. પરમાણીય દળાંક માઇનસ પરમાણીય ક્રમાંક એટલે ન્યુટનની સંખ્યા. આગળ 88 માઇનસ 88 એ પરમાણીય દળાંક છે, એમાંથી ઝેડ એટલે પરમાણીય ક્રમાંક બાદ કરો તો મળશે 0 5 8માંથી 5 જાય તો 3 જાય તો 5 એટલે 50 ન્યુટનની સંખ્યા મળશે. આગળ છે સ્વાધ્યાય પ્રશ્ન નંબર 2.4. આપેલા પરમાણીય ક્રમાંક, પરમાણીય ક્રમાંક આપેલા છે, પરમાણીય દળ આપેલા છે
અને પરમાણુની સંજ્ઞા લખવાની છે. હવે તો પહેલાં આ પરમાણ્વીય ક્રમાંક ઝેડ 17, તો 17 પરમાણુ ક્રમાંકવાળા તત્વનું નામ ક્લોરિન થાય. શું થાય? ક્લોરિન. એની સંજ્ઞા શું થાય? સીએલ. આખી સ્પીસી જ લખવાની છે આપણે. પરમાણ્વીય ક્રમાંક 92 યુરેનિયમ થાય. શું થાય? યુરેનિયમ. સંજ્ઞા છે યુ. પરમાણુ ક્રમાંક 4 બેરિયમ, સોરી બેરેલિયમ, બીઈ. બેરિયમ એટલે શું થાય? બીએ, બેરેલિયમ. હવે આખી સ્વિસિજ લખવાની છે. સંજ્ઞા સ્વિસિજ લખવી હોય તો એક એક્સ નીચે પરમાણુ ક્રમાંક, ઉપર પરમાણુ ભારાંક. બરાબર. તો તત્વની સંજ્ઞા સીએલ. ડાબી બાજુ નીચે પરમાણુ ક્રમાંક, પરમાણુ ક્રમાંક ડાબી બાજુ નીચે, અને પરમાણુ ભાર ડાબી બાજુ ઉપર, એટલે 35. આ આખી સંજ્ઞા થઈ ગઈ. પરમાણુ ક્રમાંક અને પરમાણુ દળાંક ધરાવતો ભાગ, એને કહેવાય સ્વિસિજ. આગળ યુરેનિયમ. આ યુરેનિયમ પરમાણુ ક્રમાંક 92, તો ડાબી બાજુ નીચે. પરમાણુ ભારાંક 233, તો ઉપર. આખી સ્વિસિજ થઈ ગઈ યુરેનિયમની. બેરેલિયમ બીઈ, પરમાણુ ક્રમાંક 4, ડાબી બાજુ નીચે. પરમાણુ ભાર ડાબી બાજુ ઉપર. આખી સ્પેસિસ થઈ ગઈ. અને વીજભાર હોય તો તમારે અહીં દર્શાવવો પડે, પણ તો કંઈ વીજભારનો ઉલ્લેખ કરેલો નથી. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 2.41, સંજ્ઞાઓ બીઆર 35-79, બીઆર 79 લખી શકાય, પરંતુ બીઆર 79-35 અને બીઆર ખાલી 35 સ્વીકાર્ય નથી. ટૂંકમાં ઉત્તર આપો. તો પહેલા આ બીઆર 35-79 સ્વીકાર્ય છે, લખી શકાય એટલે કે સ્વીકાર્ય છે, કારણ કે પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર 35 એ નીચેની તરફ છે. ડાબી બાજુ નીચેની તરફ છે અને દળ ક્રમાંક એ છે એ 79 છે, જે ડાબી બાજુ ઉપરની તરફ છે. એટલે નિયમ પ્રમાણે છે એટલે યોગ્ય છે. બીજાની વાત કરી તો બીઆર 79 એ પણ સ્વીકાર્ય છે, કારણ કે પરમાણ્વીય દળાંક અથવા દળ ક્રમાંક એ બરાબર 79 ડાબી બાજુ ઉપર હોવું જોઈએ. તો ડાબી બાજુ ઉપરની તરફ છે છે, પરંતુ પરમાણ્વીય ક્રમાંકને દર્શાવવાની જરૂર નથી. બીઆરનો પરમાણુ ક્રમાંક કેવો છે? ચોક્કસ. તેથી પરમાણ્વીય ક્રમાંકને દર્શાવવો જરૂરી નથી એટલે એ પણ સ્વીકાર્ય છે. હવે પછી આગળ બીઆર 79 અને 35. હવે જોજો, આનું કારણ અથવા આનું કારણ આપો, કોઈ પણ એકનો. સ્વીકાર્ય નથી, કારણ કે પરમાણ્વીય ક્રમાંક ઝેડ 35 છે. બીઆરનો પરમાણ્વીય ક્રમાંક ઝેડ 35 તો ક્યાં હોવો જોઈએ? નીચે હોવો જોઈએ, પરંતુ તે ઉપરની તરફ છે. ડાબી બાજુ નીચે હોવો જોઈએ, ડાબી બાજુ નીચેની તરફ હોવો જોઈએ, પરંતુ ઉપરની તરફ છે, માટે એ વિધાન કેવું થશે? ખોટું, સ્વીકાર્ય નથી. અથવા આનું કારણ આપો, 79 ને પરમાણ્વીય દળાંક છે એ ડાબી બાજુ ઉપર હોવો જોઈએ, પરંતુ ક્યાં છે? નીચે. આગળ બીઆર 35 એ પણ સ્વીકાર્ય નથી, કારણ કે પરમાણુ ક્રમાંક
क्रमांक झेड बराबर 35 એ ક્યાં હોવો જોઈએ? નીચે હોવો જોઈએ, પણ ડાબી બાજુ ઉપર છે, ડાબી બાજુ ઉપરની તરફ છે, હોવો જોઈએ ક્યાં? નીચેની તરફ. અને બીજું, દળ ક્રમાંક દર્શાવવો ફરજિયાત છે, કારણ દળ ક્રમાંક સમસ્થાનિક માટે દળ ક્રમાંક જુદા હોવાથી એ એટલે કે દળ ક્રમાંક દર્શાવવું ફરજિયાત છે, એટલે એ પણ સ્વીકાર્ય નથી. પરમાણુ ક્રમાંક ન દર્શાવો તો ચાલે, પરંતુ કારણ કે પરમાણુ ક્રમાંક ફિક્સ જ હોય, સમસ્થાનિકના પરમાણુ ક્રમાંક ફિક્સ હોય, પરંતુ પરમાણીય ભાર કેવા હોય? જુદા. તો સમસ્થાનિક માટે દળ ક્રમાંક દર્શાવવો ફરજિયાત છે.